નમસ્કાર મિત્રો, હું છું દશરથ વાલ્મીકી અને મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે અને મારા ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવા વિનંતી મિત્રો. તો મિત્રો, આવો વિડીયો કેવી રીતે બનાવી શકાય? તો મિત્રો, આવો વિડીયો બનાવવા માટે આપણે કાઇન માસ્ટરમાં જઈશું. અહીંયાથી 9:16 રેશિયો સિલેક્ટ કરી લેવાનું. અહીંયાથી બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરી લેવાનું અને જેટલો મિત્રો વિડીયો તમારે બનાવવાનો છે એનાથી અડધું સિલેક્ટ કરી લેવાનું. તો હું અહીંયા 7 કરી લઉં છું અને અહીંયા લેયરમાં ઓકે આલીને મિત્રો અહીંયાથી તમારે કોઈ બી ફોટો સિલેક્ટ કરી લેવાનો. ફોટો પણ અહીંયા આટલા સુધી પકડી દેવાનો અને પછી ડાઉનલોડ કરી લેવાનું. આટલા સુધી પકડી દેવાનું. પછી અહીંયા ઓકે આપીને અહીંયા મિત્રો ઓવર એનિમેશનમાં જઈને મિત્રો અહીંયા ફ્લોટિંગ રાખી શકશો. મિત્રો તમે આ રાખવું હોય તો આ રાખી શકો. અને પછી અહીંયાથી ડાઉનલોડ કરી લેવાનું. પછી મિત્રો અહીંયા ડિલીટ કરી દેવાનું આ બંને અને ફરીવાર જે વિડીયો એક્સપોર્ટ કર્યો છે તેને લાવવાનું. અહીંયાથી આપણે સ્પીડને 0.5x પર જશે તો મિત્રો ડબલ થઈ જશે. મિત્રો 6 સેકન્ડનો વિડીયો બની ગયો છે અને મિત્રો અહીંયા અને પછી નીચે જઈને વિગ્નેટનો ઓપ્શન છે તે ચાલુ કરી દેવાનું અને અહીંયાથી તમારે એક લાઇટનો વિડીયો અપલોડ કરવાનો, જે મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. અહીંયા ફૂલ કરી દેવાનું. મિત્રો આ 10 સેકન્ડનો છે વિડીયો. તો આને 3 ડોટ પર ક્લિક કરીને ડુપ્લિકેટ કરી લઈશું. અહીંયાથી પછી ઓકે હાલીને તમારે બ્લેન્ડિંગમાં જઈને સ્ક્રીન કરી લેવાનું અને આને પણ બ્લેન્ડિંગમાં જઈને સ્ક્રીન કરી દેવાનું. અને મિત્રો પછી અહીંયા આપણે બહાર નીકળી જવાનું. સ્ટોરી પર ઓકે આલીને તમારે અહીંયાથી ગ્રીન ફોટો લઈ લેવાનો. અહીંયા ક્લિક કરીને તમારે સોંગ સિલેક્ટ કરી દેવાનું. મિત્રો અહીંયાથી તમે લિરિક્સ સોંગ તમને હિન્દી જ મળશે. તો અહીંયાથી હિન્દી સિલેક્ટ કરી લેવાનું.
સિલેક્ટ કરી લેવાનું. મિત્રો અહીંયા સ્ટોરી ચડી ગયા પછી મિત્રો તમારે સ્ટોરી સેવરમાં જઈને સ્ટોરી ડાઉનલોડ કરી લેવાની. તો મિત્રો અહીંયા સ્ટોરી અપલોડ થઈ ગઈ છે. તો મિત્રો અહીંયા સ્ટોરીને ડાઉનલોડ કરી લેવાની. તેના માટે આપણે જઈશું સ્ટોરી સેવરની અંદર. અહીંયાથી ક્લિક કરીને સ્ટોરી ડાઉનલોડ કરી લઈશું આપણે. મિત્રો પછી ફરી વાર જઈશું કાઇન માસ્ટરની અંદર. ત્યાંથી મિત્રો આને ડાઉનલોડ કરી લઈશું. મિત્રો ડાઉનલોડ થઈ ગયા પછી આને ડિલીટ કરી દઈશું આપણે. અને અહીંયાથી વિડીયોને ફરી વાર નાખીશું. અને અહીંયાથી એટલને નાખી દઈશું. અને અહીંયાથી કોમા કીમાં જઈને ગ્રીન સ્ક્રીન એનેબલ કરી દઈશું. અને મિત્રો પછી અહીંયા ડાઉનલોડ કરી લઈશું. તો મિત્રો આવી રીતે વિડીયો બનાવી શકાય. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.